હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે બનાવીશું ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો અહીં મેં 1.5 વાટકી ખજૂર ધોઈ અને કટ કરીને લીધો છે। હવે તેને આપણે ક્રશ કરવાનો છે। તો તમે જોઈ શકો છો ખજૂર છે તે ક્રશ થઈ ગયો છે। હવે એક જાડા તળિયાવાળું વાસણ લેશું। તેમાં 3 થી 4 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે। ઘી ગરમ થાય એટલે તેમાં આપણે જે ખજૂર ક્રશ કરીને રાખ્યો છે તે એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી દેવાનું છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે આપણે ખજૂરને બરાબર કૂક કરી લેવાનો છે। તમે જોઈ શકો છો અહીં ખજૂર છે તે સોફ્ટ થઈ ગયો છે। ખજૂર સોફ્ટ થઈ જાય એટલે હવે તેમાં આપણે અડધો કપ બદામ કટ કરેલી અને અડધો કપ કાજુ કટ કરેલા એડ કરીશું। તેને બરાબર મિક્સ કરી દેવાના છે અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખીશું, જેથી કરીને આપણે ખજૂર છે તે નીચેથી ચોંટી ના જાય। તો તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ બિલકુલ સ્લો છે। જો તમને આ રેસીપી પસંદ આવે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કેવી લાગી। તો તમે જોઈ શકો છો આપણે ખજૂર છે તે સોફ્ટ થઈ ગયો છે અને આપણું મિક્સચર છે તે પણ બરાબર મિક્સ થઈ ગયું છે। હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે। ગેસ બંધ કરી થોડું ઠંડુ થાય એટલે આપણે તેને ડીશમાં લઈ લઈશું। આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે। લાડુ વળે તેટલું ઠંડુ થાય એટલે આપણે તેના લાડુ વળી લેવાના છે। તો તમે જોઈ શકો છો અહીં મિક્સર છે તે થોડું ઠંડુ થઈ ગયું છે। હવે તેના લાડુ વળી લેવાના છે। તો આવી રીતના થોડો પાર્ટમાં લઈ અને આપણે તેના લાડુ બનાવી લેવાના છે। ખજૂર છે તે નેચરલી સ્વીટ જ હોય છે, એટલે તેમાં કોઈ શુગર કે ગોળ કે કશું એડ કરવાની જરૂર નથી। તો તમે જોઈ શકો છો આપણા લાડુ છે તે બનીને તૈયાર છે। ખજૂર છે તે નેચરલી સ્વીટ હોય છે, તો આપણે ખજૂરના લાડુ બનાવી અને આવી રીતના સ્ટોર કરીને રાખી દઈએ તો ત્યારે પણ આપણે ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ લાડુ ખાઈ શકીએ છીએ, જેથી કરીને આપણે એક્સ્ટ્રા શુગર પણ અવોઇડ કરી શકીએ। તો જ્યારે ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ લાડુ તમે બનાવી અને રાખી શકો છો। તો તમને આ લાડુ કેવા લાગ્યા તે જરૂરથી જણાવજો। તમે જોઈ શકો છો અહીં બધા લાડુ બનાવી અને તૈયાર કરી દીધા છે। તો તમને આ લાડુ કેવા લાગ્યા તે જરૂરથી જણાવજો। થેન્ક યુ।